ફ્રેન્ડ, હું છું દેવુની સારંગવાલા. આજે આપણે બનાવશું ખીર. તો ખીરમાં સામગ્રી આપણે જોઈ લઈ. કાજુ બદામનો ભૂકો, એલચી, ખાંડ અને દૂધ અને ચોખા. તો ચાલો આપણે શરૂ કરશું. હવે આપણે ગેસ ચાલુ કર્યો છે. હવે આપણે મેં ચોખા 1 વાટકી ચોખા મેં પલાળ્યા હતા. હવે આપણે એમાં નાખી દઈશું આ ચોખા. થોડુંક પાણી નાખી હવે એને આપણે બાફવા મૂકી દઈશું ચોખા. આ 1.5 ગ્લાસ મેં પાણી નાખ્યું છે. હવે આપણે એને થોડીક વાર બફાવા દઈશું. હાલો ઢાંકી દઈ. હાલો બફાવા દઈશું. વાર લાગશે થોડીક, 5 મિનિટ થશે. હાલો હવે 5 મિનિટ થઈ ગઈ. હવે આપણે જોઈ લઈશું. હા, ચોખા થઈ ગયા છે. હવે આપણે દૂધ નાખી દઈશું અંદર. આ 1 લીટર મેં દૂધ લીધું છે. આ નાખી દીધું દૂધ. હવે આપણે એલચીનો ભૂકો નાખશું. પછી આ કાજુ બદામ નાખશું. હવે આપણે અંદર ખાંડ નાખી દઈશું. આ મેં 6 ચમચી ખાંડ નાખી છે. હવે આપણે હલાવી લેશું. થોડોક ફૂલ ગેસ કરશું. એકદમ મસ્ત ખીર થઈ ગઈ છે આપણી. થોડીક વાર આપણે એને થાવા દઈશું, ઉભરો આવે ત્યાં. હાલો નાખો. હાલો આ ખીર મેં ચાખી થોડીક મોડી છે એટલે થોડીક ખાંડ નાખી.
હવે મેં 9 ચમચી નાખી છે ખાંડ. 9 ચમચીમાં તો કમ્પ્લીટ ખીર. હવે આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. હવે મસ્ત સુગંધ આવવા લાગી ખીરની. હે કેસર ઈ નથી, કલર હે. થઈ ગઈ છે હવે અસલ મજાની, સરસ થઈ ગઈ છે. મસ્ત સુગંધ તો એકદમ આવે છે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ન્યૂ રાજ કિચનમાં આપનું સ્વાગત છે. ધન્યવાદ. ન્યૂ રાજ કિચનમાં નવા વિડીયો સાથે ફરી મળશું. ત્યાં સુધી રજા આપશો.